प्रदेश कांग्रेस समिति द्वारा 23वीं जनसंपर्क गुजरात कार्यक्रम शुरू करो तो मां अंबा माना दर्शन करीने सवारना आशीर्वाद लेने अने पहलू बनासकांठा जिला नु पालनपुर इस दिवसे पाटण जिला नु पाटण मुकामे कार्यक्रम साथे चर्चा संकलन अने सम्मेलन नो कार्यक्रम योजो हतो। 23वीं तारीखे મહેસાણા અને સાબરકાંઠા નો કાર્યક્રમ યોજ્યો હતો। ગુજરાતમાં ખૂબ વરસાદ પડ્યો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, અને સમાચાર જાણવા મળ્યા કે સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ, અતિવૃષ્ટિના કારણે પૂરની પરિસ્થિતિ ઉભી થઈ છે અને લોકોના જાન ગયા છે। એ કારણે માનવીય કારણે જનસંપર્ક ગુજરાતનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મુલતવી રાખ્યો છે। અને આ દરમિયાન જાણવા મળ્યું કે મોટી સંખ્યામાં અમરેલી જિલ્લાના વાડિયા, કુકાવાવ, અમરેલી અને બગસરા વિસ્તારમાં મોટી જાનહાનિ થઈ છે। દૂરદર્શન સરકારી આંકડો 75 કહે છે, પરંતુ એ આંકડો વધીને ઘણો મોટો હોઈ શકે એવું અમારા આગેવાનો તરફથી જાણવા મળ્યું છે। મુશ્કેલીની વાત એ છે કે હવામાનની આગાહી અથવા પ્રજાને ચેતવવા માટે ભારે વરસાદ માટે સરકારે, રાજ્યની સરકારે પગલા લેવા જોઈતા હતા। ડિઝાસ્ટર મેનેજમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને સૌરાષ્ટ્રના આ અમરેલી જિલ્લા કે જૂનાગઢ, ગીર સોમનાથ વિસ્તારમાં પ્રજાજનોને ચેતવવા જોઈતા હતા। અમરેલી જિલ્લામાં ખૂબ વરસાદ પડ્યો, બગસરામાં લગભગ 30 ઇંચ જેટલો વરસાદ પડ્યો એવી માહિતી છે। ત્યારે અમારા આગેવાનો ઓલ ઇન્ડિયા કોંગ્રેસના સેક્રેટરી ભાઈ પરેશ ધાનાણી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બધાએ સાથે મળીને આ અસરગ્રસ્ત વિસ્તારમાં પહેલવેલી ખબર સરકારી તંત્રને આપી। કોઈ બોટની વ્યવસ્થા નહોતી, કોઈ તરાપાની વ્યવસ્થા નહોતી, જાનહાનિને રોકવા માટેનો પ્રયત્ન સવારના 9:30 વાગ્યાથી ચિંતા વ્યક્ત કરીને રાજ્ય સરકારને જણાવવામાં આવ્યું। લગભગ 4:30 વાગે 2 હેલિકોપ્ટરની વ્યવસ્થા થઈ અને લગભગ 100 જેટલા વ્યક્તિઓનો બચાવ થઈ શક્યો। મૃતકોનો આંકડો 200 કરતા પણ વધે, કારણ કે ખેતરોના વિસ્તારમાં પાણી ફરી વળ્યા હોવાના કારણે પરિસ્થિતિ સર્જાઈ છે। કોંગ્રેસના કાર્યકરોએ લગભગ 20,000 પેકેટ
તૈયાર કરી અને અસરગ્રસ્ત લોકોને પહોંચાડ્યા. લગભગ 35 જેટલા ગામોને અસર છે. રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ લગભગ 5000 પેકેટ અને પીવાના પાઉચ મોકલી આપ્યા છે. વીજળીની વ્યવસ્થા નથી, અત્યારે થાંભલાઓ પડી ગયા છે, વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને વીજળી ખોરવાવાને લીધે પીવાના પાણીની પણ બહુ જ મોટી મુશ્કેલી ઉભી થઈ છે. મુખ્યમંત્રીએ 4 લાખ રૂપિયાની જાહેરાત કરી છે. અમે કહીએ છીએ કે આવી આફતમાં 5 લાખ રૂપિયાની સહાય આપવી જોઈએ. 37% જેટલું નુકસાન થયું છે. ખેડૂતોને જે નુકસાન થયું એ બાબતની વાત ચોક્કસપણે એક ડેલિગેશન જેમાં અમે સાથે, હું, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા મુરબી શંકરસિંહજી, પૂર્વ પ્રમુખો અર્જુનભાઈ, સિદ્ધાર્થભાઈ, શક્તિસિંહભાઈ, નવીનચંદ્રભાઈ રવાણી અને સૌ આગેવાનો આવતીકાલે સવારે અમરેલીના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેવાના છે. સાથે સાથે એક ડેલિગેશન મુખ્ય સચિવ નરેશભાઈ રાવળ, દીપકભાઈ બાબરિયા અને બધા જ જઈને આ અસરગ્રસ્તોને ઝડપથી જુદી જુદી સહાય પૂરી પાડવા માટે કેશટોલ ચાલુ કરવાની, સાધન સામગ્રી પૂરી પાડવાની, પીવાના પાણીની ઝડપથી પ્રક્રિયા શરૂ થઈ જાય તે માટેની આ બધી વિગતો અંગે મુખ્ય સચિવને આવતીકાલે બપોરે 1 વાગે મળવા જવાના છે.